નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરિવર્તન એકેડેમીમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરી રહ્યા હતા ચેપ્ટર નંબર 4 નિશ્ચાયક વિશે, જેમાં રીત નંબર 3 સાબિત કરો કે, તે રીત આપણે જોઈ રહ્યા હતા. તો તેમાં ઉદાહરણ નંબર 10માં જો XYZ ભિન્ન હોય અને આપણને એક નિશ્ચયક આપેલો હોય એના બરાબર 0 હોય તો સાબિત કરો કે 1 + XYZ = 0 છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સાબિત કરવાનું છે. સાબિત કરવાના દાખલા તમને ત્યારે જ આવડે છે જ્યારે જે ગુણધર્મ છે 5 કે 6 આપણે ગુણધર્મ જોઈ લીધા અગાઉના લેક્ચરની અંદર. જેને આ ગુણધર્મ ન આવડતા હોય તે અગાઉનો જે લેક્ચર છે તેનો વિડીયો ખાસ જોઈ લે. તો ગુણધર્મ 5 નો ઉપયોગ આપણે આની અંદર કરવાનો છે. ગુણધર્મ 5 વિદ્યાર્થી મિત્રો એવો હતો કે નિશ્ચાયકને આપણે સરવાળા સ્વરૂપે લખી શકીએ છીએ. તો અત્યારે તમે જો જુઓ તો બે સંખ્યા ઘટક છે 1, 2 અને 3, ત્રીજી કોલમ કહેવાય. પહેલી કોલમ, બીજી કોલમ ને ત્રીજી કોલમ. ત્રીજી કોલમની અંદર બે ઘટક સરવાળા સ્વરૂપે લખેલા છે. તો આપણે ત્રીજી કોલમને અલગ પાડી શકીએ છીએ ગુણધર્મ 5 નો ઉપયોગ કરીને. તો વિદ્યાર્થી મિત્રો, જો પહેલી કોલમ અને બીજી કોલમ એ તો કોમન રહેશે બંનેમાં, પરંતુ આ ત્રીજી કોલમ છે એમાં 1 1 1 એક આ નિશ્ચાયકને મળશે, પ્લસ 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 કોમન સાઇન છે એટલે પ્લસ, અને ત્રીજી જે ત્રીજી કોલમ છે એમાં x3 y3 અને z3 જે બીજા નિશ્ચાયકને મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ગુણધર્મ 5 ની અંદર આપણે એવું લખેલું હતું કે નિશ્ચાયકોને સરવાળા સ્વરૂપે લખી શકાય છે. બસ આ જ ગુણધર્મનો ઉપયોગ કરેલો છે મેં. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ અગાઉ આપણે લઈ લીધેલો છે કે જ્યારે 1 1 1 આવે તો આ બેની બાદબાકી કરાવો અને આ બેની બાદબાકી કરાવો, જેથી આપણે શૂન્ય લાવી શકાય છે. તો આનો આપણે દાખલો ગણી શકીએ છીએ, પરંતુ દાખલો આનો નથી ગણવાનો. આપણે આ નિશ્ચાયક છે એવો જ નિશ્ચાયક બાજુમાં પણ આવી શકે છે. જો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમે જોવા જાઓ તો પહેલી રો માંથી આને કહેવાય હાર અથવા રો. પહેલા હારમાંથી, બીજા હારમાંથી અને ત્રીજા હારમાંથી x, y અને z સામાન્ય નીકળે છે. તો જે આપણે સામાન્ય લેવાના હોય જે પણ હાર અથવા જે સ્તંભમાંથી તે આપણે લખવું ફરજિયાત છે. તો અહીંયા મેં લખેલું છે R1 માંથી x, R2 માંથી y, R3 માંથી z સામાન્ય લેતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી સામાન્ય લીધેલા છે અને અહીંયા એક ગુણધર્મનો ઉપયોગ કરેલો છે. પહેલી અને ત્રીજી કોલમની અદલા બદલી કરેલી છે. આને શું કરેલું કહેવાય? અદલા બદલી. તો અદલા બદલી કરવા માટેનો પણ એક ગુણધર્મ આપણે જોયેલો હતો કે કોઈ પણ બે હાર અથવા કોલમ, કોઈ પણ બે હાર અથવા સ્તંભની અદલા બદલી કરવાથી આગળ માઇનસ લખવું ફરજિયાત છે. તો આ બેની અદલા બદલી મેં કરેલી છે. આગળ મેં માઇનસ લખી નાખ્યું છે અને આ જે ત્રીજી હતી પહેલી કોલમ થઈ ગઈ, પહેલી કોલમ હતી એ ત્રીજી કોલમ થઈ ગઈ. તો આ રીતે મેં બે ગુણધર્મનો ઉપયોગ કરીને આ રીતે મેં મેળવ્યું છે. અહીંયા XYZ સામાન્ય લીધા હતા તો સામાન્ય લ્યો તો અહીંયાથી જાય 1 1 1. અહીંયાથી 2 XYZ હતા તો અહીંયા 1 1 થઈ ગયા. અહીંયા 3 XYZ હતા તો અહીંયા 2 થઈ ગયા. તો આ રીતે સામાન્ય લીધેલા છે. વિદ્યાર્થી મિત્રો, હવે જોવા જાવ તો આ બંને નિશ્ચાયક સરખો કરી શકીએ છીએ. જો આના જેવો કરવો હોય, આ નિશ્ચાયકને આ નિશ્ચાયક જેવો કરવો હોય તો હજી આ બેની અદલા બદલી કરીએ તો 2 અને 3 ની અદલા બદલી કરીએ એટલે પાછા માઇનસ આવશે. તો આ માઇનસ હતા જ અને બીજા માઇનસ આવ્યા એટલે પ્લસ થઈ ગયું અને આ બંને નિશ્ચાયક સમાન થઈ ગયા. તો નિશ્ચાયકને આપણે સામાન્ય લઈ લઈએ તો અહીંયા કાંઈ ન વધે એટલે શું વધે? 1. અને અહીંયા શું વધ્યું? XYZ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ દાખલો ગણી શકીએ છીએ. અને હમણાં જ મેં કીધું આનો આપણે દાખલો અગાઉના વિડીયોમાં આવી ગયેલો છે, તો અત્યારે હું ગણવા રહેતો નથી. અગાઉના લેક્ચરની અંદર આપણે આનો વિડીયો જો બનાવેલો છે કે આ દાખલોને કઈ રીતે ગણવો. તો આનો જવાબ શું આવેલો હતો વિદ્યાર્થી મિત્રો? y માઇનસ x, z x અને z y. આ પ્રકારનો આનો આન્સર આવે છે. અને 1 + XYZ તો હતો જ. હવે જો x, y અને z, x, y, z કેવા આપેલા છે? ભિન્ન આપેલા છે. એ આપણને રકમમાં કીધેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, x અને y અને z આ જો ભિન્ન હોય તો કોઈ દિવસ આ તો શૂન્ય થવાના નથી.
જો x માઇનસ વાય આ ભિન્ન હોય તો શૂન્ય ન થાય, i શૂન્ય ન થાય, i શૂન્ય ન થાય. તેથી મેં લખેલું છે કે x માઇનસ વાય નોટ ઇક્વલ ટુ 0, y માઇનસ z ઇઝ નોટ ઇક્વલ ટુ 0 અને z માઇનસ x નોટ ઇક્વલ ટુ 0 હોવાથી તો આ એક જ એવી વસ્તુ છે કે પોસિબલ છે કે ડેલ્ટા 0 કરવા માટે તમારે આ નિશ્ચાયક શું કરવાનો છે? 0 કરવાનો છે. જો નિશ્ચાયક 0 કરવો હોય તો નિશ્ચાયકની જગ્યાએ આપણને આન્સર શું મળ્યો છે? આ આખો આન્સર મળેલો છે. તો આ એક પણ 0 નથી, તો એક પણ 0 નથી અને બરાબર મારે 0 લાવવું છે. તો આ એક જ પદ એવું બને કે શૂન્ય હોય શકે. એટલે આપણે આવું લખેલું છે 1 + xyz ઇઝ ઇક્વલ ટુ 0 હોય તો અને તો જ આ નિશ્ચાયકની કિંમત 0 થશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આ દાખલો બને છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 4.2 ની અંદર એક દાખલો લખેલો છે x y z a b c x + a y + b અને z + c. તો આની અંદર પણ તમે ગુણધર્મનો પણ ઉપયોગ કરી શકો છો અને જો ગુણધર્મનો ઉપયોગ ન કરવો હોય તો તમે જો જોવા જાઓ તો આ એક કોલમ નંબર 1 અને કોલમ નંબર 3 એ બેની બાદબાકી કરાવો તો આમાં x y z આપેલો છે. આ x y z ને આ x y z માંથી બાદ કરી નાખો તો અહીંયા વધે શું? a b c જ વધશે. તો આ a b c અને આ a b c તો કોઈ પણ હાર અથવા કોઈ પણ સ્તંભ સમાન થઈ જાય તો એનું નિશ્ચાયકનું મૂલ્ય તો 0 છે. એ પણ ગુણધર્મ જ છે. તો અહીંયા મેં શું ઓપરેશન કરેલું છે? આપણે પ્રક્રિયા કરવાની છે કે મારે શેમાં બદલાવ લાવવો છે વિદ્યાર્થી મિત્રો? આજે શું સમજાવું છું અત્યારે એ પ્રક્રિયા ખાસ સમજી લેજો. કઈ રીતે લખવી પડશે અને કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે, કારણ કે કેવી રીતે લખો છો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને એનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો લખવાની પ્રક્રિયા કેવી રીતે છે? જેમાં ચેન્જ કરવો હોય તે પહેલા લખવાનું છે. તો મારે આમાં ચેન્જ કરવો છે કોલમ નંબર 3 માં. તો કોલમ નંબર 3 માં ચેન્જ કરવો છે એટલે C3 તીર મારીને C3 ના ઘટકો લેવા પડશે. એમાંથી બીજી કઈ હું કોલમનો ઉપયોગ કરું છું? તો બીજી કોલમ આ અથવા આનો ઉપયોગ થાય. તો અત્યારે હું આનો ઉપયોગ કરું છું. તો C3 માંથી C1 ના ઘટકો બાદ કરતા. આ જ રીતે કરી શકો અથવા બીજી રીતે પણ કરી શકો. C3 માંથી C2 ના ઘટક પણ બાદ કરી શકાય. તો આપણે ABC બાદ થઈ જશે તો XYZ સામાન્ય વધવાના છે. કોઈ પણ રીતે તમે આ પ્રોસેસ કરી શકો છો. તો આ રીતે મેં બાદ કર્યા તો શું થશે? x + a માઇનસ x એટલે x કેન્સલ, y કેન્સલ, z કેન્સલ. તો a b c આની અંદર વધે છે. આ બંને કોલમ સમાન થઈ ગઈ. તો C2 = C3 થવાથી ગુણધર્મ 3 પરથી આનું નિશ્ચાયકનું મૂલ્ય 0 થાય છે. તો આ પણ સિમ્પલ દાખલો હતો. ત્યારબાદ 4.2 માં એક બીજો એક દાખલો આપેલો છે a - b b - c c - a. આ રીતે આપણને દાખલો આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે કઈ રીતે કરશું? તો તમે જો જોવા જાઓ તો ત્રણેય હાર કઈ પ્રક્રિયા કરું છું? હાર પ્રક્રિયા કરું છું આડી. આ બંનેને મતલબ ત્રણેયનો સરવાળો કરાવો તો શું થાય? જુઓ તો ત્રણેયનો સરવાળો કરાવી R1 + R2 + R3 બદલાવું છે કોને? R1 માં. તો આ બે બદલાશે નહીં. તો એવું કરવાથી જો તમે ચેક કરો તો અહીંયા b કેવા છે? માઇનસ, અહીંયા પ્લસ, અહીંયા માઇનસ, અહીંયા પ્લસ, આ પ્લસ તો આ માઇનસ, એટલે બધું કેન્સલ થઈ જાય છે. તો આ બધું ઉડી જશે. તો આપણને એવું ઘટક મળે છે 0 0 0. તો કોઈ એક નિશ્ચાયક ના હાર અથવા સ્તંભનું મૂલ્ય 0 હોય તો એનું મૂલ્ય તો 0 જ આવવાનું છે. કોઈ પણ નિશ્ચાયક હોય એના બધા જ ઘટકો 0 હોય, હાર અથવા સ્તંભના બધા જ ઘટકો 0 હોય તો એનું નિશ્ચાયકનું મૂલ્ય તો કેવું આવવાનું છે? 0 આવવાનું છે. આ પણ એક ગુણધર્મ જોઈ લીધો. તો સિમ્પલ દાખલો છે. ત્રણેય કોલમનો સરવાળો કરાવો અથવા કોઈ બધી હારનો સરવાળો કરાવો. હારનો પણ કરાવી શકાય સરવાળો, સ્તંભનો પણ કરી શકાય. જવાબ સેમ જ આવે છે. એના પરથી વિદ્યાર્થી મિત્રો આ દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે. એમાં પણ આન્સર 0 લાવવાનો છે. તો તમારે 0 સાબિત કરવાનો છે. તો કઈ રીતે આવે? એક ઓપરેશન આવે છે, પ્રક્રિયા કરવાની આવે છે. પ્રક્રિયા કઈ આવે છે તમારે સોલ્વ કરવાના છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 4 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો આ પણ છે. જો આપણને જવાબ આપી દીધો છે, જવાબ લાવવાનો છે 0. તો 0 જવાબ લાવવો હોય તો કઈ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો? આપણને આવી રકમ આપેલી છે તો પહેલા તો આ કાઉન્સ ગુણી નાખું. જો a b
AC, BC, AB, CA અને AB તો કાઉન્સ ગણી નાખ્યો છે. તો આવું કરવાથી ફાયદો શું થયો? તો હવે આ જે પદ છે એને આમાં નાખી દો, આ પદને આમાં નાખી દો, આ પદને આમાં નાખી દો. તો 3 જે કોલમ C3 છે ને એ C3 ની કોલમની અંદર બધા જ ઘટક સામાન્ય થઈ જાય છે. ચેક કરો, C3 વત્તા C2 કરાવી છે. C3 અને વત્તા C2 બદલાવો છે એમાં લાવવો છે C3 માં. C3 માં બદલાવ લાવવો છે, C3 ના ઘટકો ઉપયોગ કરવા છે. એ C3 માં કયા ઘટક નાખ્યા? C2 માં. C2 ઘટક નાખ્યા બધા તો C3 માં ચેન્જ થયો. તો જવાબ કેવો આવે છે? જો AB AC તો હતા, BC એડ થયા. AB અને BC હતા, AC એડ થયા. AC અને BC હતા, AB એડ થયા. તો આ 3 ઘટક કેવા છે? સમાન. તો C3 માંથી આ સામાન્ય લેતા. તો અહીંયા 1 1 1 1 1 1. તો કોઈ પણ સ્તંભ અથવા કોઈ પણ બે હાર અથવા કોઈ પણ બે સ્તંભ ના તમામ ઘટકો સમાન હોય તો એનું નિશ્ચાયકનું મૂલ્ય શૂન્ય જ હોય. મેળવવાની જરૂર નથી. મેળવશો તો પણ શૂન્ય જ આવશે. ગુણધર્મ નંબર 3 પરથી આપણે કહી શકીએ C1 બરાબર C3 હોવાથી ડેલ્ટા બરાબર 0 થાય છે. તો આ વિદ્યાર્થી મિત્રો આ પણ દાખલો ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પાંચમો એક દાખલો આપેલો છે. એમાં આ રકમ છે તેના બરાબર 2 વખત આવો નિશ્ચાયક વધે છે. તો વિદ્યાર્થી મિત્રો રકમ જોઈને પણ આપણે એમ કહી શકીએ છીએ કે ગુણધર્મ જે 5 છે એ ફરી વખત આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. રકમની અંદર દરેક ઘટકમાં 2 ઘટક આપેલા છે તો નિશ્ચાયકના સરવાળા સ્વરૂપે આપણે લખી શકીએ છીએ. તો નિશ્ચાયકના સરવાળા સ્વરૂપે લખવું હોય તો જે પહેલા જે ઘટક છે BCA એ આપણે લખેલા છે, અહીંયા QRP એ લખેલા છે અને અહીંયા YZX પહેલા ઘટક લખી નાખ્યા, પ્લસ પછી જે બીજા ઘટક છે તે બીજા નિશ્ચાયકમાં લખેલા છે. તો 2 નિશ્ચાયકોના સરવાળા સ્વરૂપે આપણે અહીંયા નિશ્ચાયકને લખેલો છે ગુણધર્મ નંબર 5 પરથી. તો વિદ્યાર્થી મિત્રો હવે તમે જોવા જાઓ તો આ બંને નિશ્ચાયકને આપણે સમાન કરવાના છે. તો કઈ રીતે સમાન થશે? તો ભાઈ જો ચેક કરો તો અહીંયા આ જે હાર છે અને આ ત્રીજી હાર છે એમાં આપણે એ ઉપર લાવવો છે કારણ કે આપણે 2 વખત જે નિશ્ચાયક વધે છે એમાં APX ઉપરની હારમાં છે, પહેલી હારમાં. તો અહીંયા APX ક્યાં પડેલા છે? છેલ્લી હારમાં છે. તો ત્રીજી હારમાંથી પહેલી હારમાં લેવા માટે અદલાબદલી કરવી પડશે. એવી જ રીતે અહીં પણ તમે જો જોવા જાઓ તો APX અહીંયા પણ અદલાબદલી કરવી પડશે આ બંનેની. તો એ બંનેની અદલાબદલી કરવાથી આગળ માઇનસ કોમન નીકળે છે, અદલાબદલી કરી નાખેલી છે. માઇનસ કોમન નીકળે છે, અદલાબદલી કરેલી છે. હવે જવાબમાં જુઓ, જવાબમાં બીજી જોઈ છે BQY, આપણે જવાબમાં જોઈ છે BQY. તો અહીંયા તમે જોવા જાઓ તો BQY ત્રીજી હારમાં પડેલા છે તો બીજા અને ત્રીજાને અદલાબદલી કરીશું. એમ અહીંયા પણ બીજા અને ત્રીજાને અદલાબદલી કરીએ એટલે પાછા માઇનસ આવશે એટલે પ્લસ થઈ જાય છે. તો આ પાછા પ્લસ બંને નિશ્ચાયક સમાન થઈ ગયા તેથી 2 વખત લખી શકાય. તો બહુ સિમ્પલ દાખલો હતો. આપણે નિશ્ચાયકોના સરવાળાનો ગુણધર્મનો ઉપયોગ કરીને આ દાખલો સિમ્પલ રીતે આપણે સોલ્વ કરેલો છે. કોઈ પણ હાર અથવા કોઈ પણ સ્તંભ ને તમે અદલાબદલી કરો છો, કોઈ પણ 2 હાર અથવા 2 સ્તંભની અદલાબદલી કરીએ છીએ ત્યારે આગળ માઇનસ આવે છે. તે ગુણધર્મ છે, ખાસ નોટ ડાઉન કરી લેજો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એના પછી એક છઠ્ઠો દાખલો આપેલો છે, બહુ સિમ્પલ છે, તે તમારે હોમવર્કમાં કરવાનો છે. તો તમે આ હોમવર્કમાં કરી શકશો. આ દાખલો છે એમાં 0 લાવવાનો છે આપણે આન્સર. તો આન્સર 0 કઈ રીતે આવે છે? ગુણધર્મનો ઉપયોગ કરીને. તો આ દાખલો પણ સિમ્પલ છે, તમારે હોમવર્કમાં કરવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એક બીજો દાખલો આપેલો છે, તેમાં આપણે લાવવાના છે 4a² b² અને c². વિદ્યાર્થી મિત્રો અત્યારે આપણે જેટલા દાખલા જોયા એમાં લગભગ જવાબ બધે આપણે 0 લાવવાનો હતો. હવે જે દાખલા આવે છે એમાં કંઈક સાબિતીમાં આપણે કંઈક ABC અથવા XYZ ના ફોર્મમાં જવાબ લાવવાનો હશે. તો આ દાખલામાં વિદ્યાર્થી મિત્રો શું કરશું? તો સૌથી પહેલા આપણે જો ચેક કરીએ તો પહેલી હારમાંથી, બીજી હારમાંથી અને ત્રીજી હારમાંથી કંઈક સામાન્ય નીકળે છે.
R1 માંથી A, R2 માંથી B, આમાંથી C. તો ABC મેં પહેલા સામાન્ય લઈ લીધેલા છે. તો આવું કંઈક પાછળ વધે છે. હવે તમે જુઓ તો 1, 2 અને 3 કોલમ નંબર 1, કોલમ નંબર 2, કોલમ નંબર 3 માંથી પણ સામાન્ય નીકળે છે. તો એમાંથી પણ ABC પાછા કાઢી લીધા. તો પાછા ABC હતા, બીજા ABC આવ્યા, એટલે A² B² C² થાય છે અને પાછળ જે વધ્યું ત્યાં 1 1 1 વધે છે. તો આ તો બહુ સિમ્પલ દાખલો થઈ ગયો. આને નિશ્ચાયક તમે છોડીને પણ દાખલો કરી શકીએ છીએ, વિસ્તરણ કરીને પણ ઈઝી છે. પરંતુ હજી આને જો સિમ્પલ બનાવવો હોય તો આપણે 0 પણ લાવી શકીએ છીએ. તો R2 અને R1, આ R2 અને R1 નો સરવાળો કરાવો તો અહીંયા 0 થઈ જાય. R2 માં ચેન્જ કરો તો અહીંયા 0 થઈ જાય. તો અત્યારે R2 માં ચેન્જ કરેલો છે -1 + 1 0 થઈ જશે, 1 અને -1 0 થઈ જશે, અને 1 + 1 2. એટલે R2 માં ચેન્જ કર્યો છે, R3 માં ચેન્જ કર્યો છે. ઉપયોગ કોનો કરેલો છે? 1 નો ઉપયોગ કરેલો છે. 1 બદલાશે નહીં, કારણ કે તેનો તો આપણે ફક્ત ઉપયોગ કરેલો છે. તો આ રીતે ઘણા બધા 0 આવી ગયા. બસ હવે આપણે શું કરી શકીએ છીએ? આપણે આને વિસ્તરણ કરી શકીએ છીએ. તો હવે આનું વિસ્તરણ કરી લઈએ. તો વિસ્તરણથી આપણને આનો આન્સર ઈઝીલી મળી જાય છે. તો A² B² અને C² જો આનું વિસ્તરણ કરવામાં આવે તો અહીંયા આપણને આન્સર મળે છે -+ 4 × 4, એટલે 4 વખત A² B² અને C² વધે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલો કરી શકીએ છીએ. બહુ સિમ્પલ દાખલો છે, તો આની પ્રેક્ટિસ કરવાની છે.